હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું સુરતના ડુમસની ફેમસ મકાઈની ભેળ, જેને કોર્ન ભેલ પણ કહેવામાં આવે છે। આ ભેળ ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં એકદમ સરળ છે। ફક્ત 5 જ મિનિટ લાગે છે આ ભેળને બનાવવામાં। અને જ્યારે બહાર વરસાદ પડતો હોય તો એવામાં આ ચીઝી ભેળ ખાવાની મજા જ બમણી થઈ જાય છે। અને આ ભેળ ઘણી જ હેલ્ધી પણ હોય છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1 કપ બાફેલી મકાઈના દાણા ઉમેરી દઈશું। ગ્રામમાં જોશો તો 120 ગ્રામ બાફેલા દાણા છે। મકાઈના દાણા કેવી રીતે બોઇલ કરવા મેં પહેલાં જ ચેનલ પર બતાવેલું છે અને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં એની હું લિંક પણ આપી દઈશ, જેથી તમે જોઈ શકો। એક મીડિયમ સાઇઝનો ઝીણો સમારેલો કાંદો એડ કરીશું। કપમાં ભરીને જોશો તો 1/3 કપ છે અને ગ્રામમાં 35 ગ્રામ છે। એક મીડિયમ સાઇઝનું ઝીણું સમારેલું ટામેટું ઉમેરી દઈશું। કપમાં ભરીને જોશો તો આ પણ 1/3 કપ છે અને ગ્રામમાં 40 ગ્રામ છે। 2 ચપટી જેટલું આપણે એમાં મીઠું ઉમેરીશું, કારણ કે હું 1 ચમચી ચાટ મસાલો એડ કરવાની છું અને મકાઈના દાણા બોઇલ કરતી વખતે પણ મેં મીઠું નાખ્યું હતું, તો અહીંયા ફક્ત 1 જ ચમચી મેં ચાટ મસાલો એડ કર્યો છે। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી લાલ મરચું ઉમેર્યું છે। 1 મોટી ચમચી ઝીણા સમારેલા લીલા ધાણા નાખ્યા છે। 1 ચમચી જેટલું રૂમ ટેમ્પરેચરનું બટર નાખીશું, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે ભેળનો। 1 મોટી ચમચી શેઝવાન ચટણી એડ કરીશું। આ ચટણી તીખી હોય છે તો તમારે તમારા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાની છે। 20 ગ્રામ જેટલી આપણે એમાં બેસન સેવ ઉમેરીશું। હવે આ બધી જ વસ્તુને આપણે પહેલાં થોડુંક મિક્સ કરી લઈશું, એ પછી આપણે એમાં ચીઝ છીણીશું। ચાટ મસાલો, બટર, ચીઝ, શેઝવાન ચટણી, મકાઈના દાણા, સેવ બધામાં મીઠું હોય છે, તો મીઠું તમારે 2 ચપટીથી વધારે નથી નાખવાનું, નહીં તો તમારી જે ભેળ છે એ સોલ્ટી થઈ જશે। તો અહીંયા મેં થોડુંક મિક્સ કરી લીધું છે। હવે તમારા સ્વાદ મુજબ તમારે આની અંદર પ્રોસેસ્ડ ચીઝ છીણવાનું છે। ચીઝ ટોટલી ઓપ્શનલ છે, જો તમે આને ચીઝ વગર પણ ખાશો તો પણ એ એકદમ ટેસ્ટી લાગશે। અહીંયા મેં 1/4 કપ જેટલું ચીઝ છીણ્યું છે। હવે ફરીથી આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું। બજારમાં આ ચીઝવાળી કોર્ન ભેલ મોંઘી પણ મળે છે અને ક્વોન્ટિટીમાં પણ ઘણી ઓછી હોય છે, તો ઘરે તમે આને એકદમ ઓછા ખર્ચમાં વધારે ક્વોન્ટિટીમાં બનાવી શકો છો। અને વરસાદની સિઝનમાં આમ તેમ માખી પણ ઉડતી રહેતી હોય છે, તો બહારની ભેળ ખાવાને બદલે જો તમે આ જ રીતે હાઇજેનિક રીતે આ ભેળ બનાવશો તો એને ખાવાની મજા જ ઓર આવશે। તો આ બાઉલને હટાવીને અહીંયા આપણે એક પ્લેટ મૂકી દઈશું, એમાં આપણે ભેળને સર્વ કરી લઈશું। ગાર્નિશ માટે એની ઉપર આપણે થોડીક બેસન સેવ મૂકીશું, થોડીક આપણે બેસનની ઝીણી સેવ મૂકીશું। આની અંદર તમારે પાલક સેવ, ગાર્લિક સેવ, આલુ સેવ કોઈ પણ સેવ યુઝ કરવી હોય તો તમે યુઝ કરી શકો છો। થોડાક આપણે ઝીણા સમારેલા લીલા ધાણા અને ચીઝથી એને ગાર્નિશ કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, આ આપણી સુરતના ડુમસની ફેમસ ચીઝી કોર્ન ભેલ બનીને તૈયાર છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।